નરેન્દ્રસિંહ, જો સ્થિતિની વાત કરવામાં આવે ને તો ખૂબ જ ગંભીર માહોલ કરી શકાય. આપણા જે બીજા સહયોગી જે પત્રકાર મિત્રોએ કહ્યું તે રીતે અમદાવાદના ઘણા બધા વિસ્તારોની અંદર પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. પરંતુ સૌથી ગંભીર હાલત અત્યારે લોકડાઉનની સ્થિતિમાં પોલીસની છે અને બીજું જે શ્રમજીવીઓ પોતાના વતન તરફ જઈ રહ્યા છે તે લોકોની છે. કારણ કે ઘણા લોકોને જે અહીંયા રહેવા માટે જગ્યા નથી તે પોતાના વતન તરફ જવા ચાલતા નીકળ્યા છે. તો અત્યારે એ લોકોની હાલત ખૂબ ગંભીર છે. કારણ કે આ વરસાદ માત્ર અમદાવાદ જ નહીં, ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છે. આજે સાંજે અંબાજી અને ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. તો આ જે માહોલ બની રહ્યો છે વરસાદી માહોલ, તે કમોસમી વરસાદના કારણે રોગચાળો પણ ફાટી નીકળશે અને બીજું જે રીતે કોરોનાનો માહોલ છે અને બીજો રોગચાળો ફાટી નીકળશે તો સ્થિતિ ખૂબ જ ગંભીર બને તેવી શક્યતાઓને નકારાતી નથી. બીજું અત્યારે અમદાવાદની અંદર પોલીસ 24 કલાક ખડે પગે છે. તો આ પોલીસની પણ એક દયનીય હાલત થઈ છે. કારણ કે પવન સાથે વીજળીની ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે નરેન્દ્રસિંહ. તો ટૂંકમાં જે કમોસમી વરસાદ છે તેના આગામી દિવસોમાં સર્જાનારો રોગચાળો અને કોરોનાનો માહોલ, સ્થિતિ ખૂબ જ ગંભીર છે. હવામાન વિભાગે હજી 24 કલાકની ગુજરાતની અંદર આ રીતે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તો ગુજરાતની સ્થિતિ અને ખેડૂતોની સ્થિતિ પણ ગંભીર